અલ્યા પાર્ટી હું ને દુકાનમાં પૈસા કમાઈને ફોન તો લાવ્યો છું પણ ગામવાળામાં કોઈ ખબર નહીં હું બતાવે જાય તો બળી બળીને રાખાય બતાવવા લાવવું પડશે મારે ફોન તો લાવ પણ ફોન હારો મારા કાઢે ફોન મોટો છે ગામવાળા બધા બળી બળી રાખ ખાય છે મારા ફોન ગામવાળા બધા સબ બળી બળી રાખ ખાતા ના આપણે શું નીકળીને આવડો ફોન તો કોઈ ભાલ્યો નહીં વાડે વાડે બેહુ પીવા નહીં લે કંકુડો વેણવા વિહરી ગયું તું મારા ઓછા કંકુડો શાક એક મીઠું લાગે છે અલ્યા કંકુડો વેણતો હોય તને પેલું ઇન્સ્ટાગ્રામ માં એક ગીત છેડે રહ્યું તો એક ગીત ગાવાનું ગીત થતો તારે એ હું તો વાડે વાડે ફરું કંકુડો વેણવા કંકોડો નું શાક જબર ભાવે મસ્ત મસ્ત શું રાખો તારે તમને કંકોડો ભાડે ભાઈ ખરા અલા કંકોડો શાક ભાવે એટલે ભાઈ તાર ભાઈ ફોન લાવ્યો ઓ ચોરો મોટો એટલે વતા જ ગઈ બતાય તાને અરે અમાર આપડા ગમત આવે ચોય મોટો ફોન જ નહીં તાણી નહીં જા લે ફોન આવ્યો હેલો ટેબ્લેટ માં ફોન કરો ટેબ્લેટ માં હા ટેબ્લેટ માં કરે હા અમાર તો એવું લાગે કે ઓનું બચ્ચું છે એ હોય 100%. હા શિવાય આ જીન ચકડું દેખાય રે રોજ કરે બચ્ચા જેવું લાગે છે ના ચેવડું હા જોડે પછી મળો તો હા રડો ચેવડો મોટો ફોન લઈને ફરે છે ફાર કેમ કોઈ ફરજ નહીં પડતો અમાર તો એવું લાગે કે એનું બચ્ચું છે હોય 100%. પણ અમાર હવે કમ્પ્લીટ કંકોડો નું કીધું ભરાઈ ગયો હવે શાક થાય એટલે આજ તો ભાભીને કેવું છે કે મસ્ત શાક વઘારે કોક દાડો તો લહણ નાખવું ભૂલી જાય કોક દાડો તો ડુંગળીનો વઘાર કરવાનો ભૂલી જાય છે આજ તો કેવું કે મસ્ત વઘારે શું લે તમે એકલા કંકોડો વાતો કરે અલા ઈ તો કોઈ નહીં પેલા નહીં માર ભાભી રે તાર ભાભી ઈ શું એટલે પેલા ભાભી નહીં રે આપણે એટલે ગતું શાકે થારું નહીં બનાવતો કોક દાડો મરસું ભૂલી જાય કોક દાડો હળદર ભૂલી જાય તો તમે એમને પાડા જેવા થઈ જાવ અલ્યા તું હવે જાવથી જા એક તો હુકઈ જેલી હળી જેવું તો છે ને એક તોલ વીચું ને તો ચાય પડ્યું છે ફોન તો ચેવડો મોટો રાખીશ તોય હેલો માર વિશે બોલે પણ ટેબ્લેટ વિશે ના બોલવાનું અલ્યા તાર ટેબ્લેટ હળગાઈ માર કી ચોક દે જા બેગડ કે હળગાન ગો તમાર ટેબ્લેટ ને આ મોટા તો એક ધક્કો મને પેલા કોટા પડી આવે અલ્યા હળી જેવું તો છે હમણાં વેકી ધકે મીજે તો પેલા કહી જાય કોટાન પોટા બધે વેણસી ખબર કોટા પઈ જાય ખબર નહીં પડે કે ચોકન કોટા વાજાય ટેબ્લેટ આટલું મોટું પાણી તો બળવા મળે અમાર નહીં પડતું સોનો નવાયું લાયા બળવા આવાજ નીકળ ને આપણું આડ્યું નીકળ બળે ટેબ્લેટ ને બળતી હતી પણ હારું કરી વધવા પણ એ તો ખોદા જેવો હતો મને પાટું મળે ને મને ચોઈ નાખી ગયો હતો ગધાડા દૂધ જો મારે ગાયનું પીવાનું ચાલુ કરવું પડશે મારે ફોન વધારે તો બળવા મળી આટલી આખા ગમમાં તો બધાને કેટલી બળશે બેન અલ્યા દો એધરી ની આરી ખાધું આજ દો અલ્યા નેકળતું નહીં ગતું શું કરે નુકસાન બાર કોઈ નહીં આજ દો એધરા કાઢું ઘેર ખાવાય નહીં હાલતા એધર ના લઈ દીધો કેમ છે નુકસાન નમાડ છે અરે દાદા મગજ જ નહીં કેમ હું એ તો પેલું રબાર ભેગું સારું લાગે એટલે હું તને ઓલ્યા માર તો મગજ હાસી વાત એને કીધી હોય તો ખબર નહીં મેં ફોન લાવ્યો મને તો નહીં ખબર આ ભાઈ બધાને ગમો એક જણા તો પેલા અલ્યા હું કોઈ વતાડતો નહીં તમને અડવાઈ દીધા તો કોઈ વતાડતો નહીં ચાલે વાપરો દાલો અલે હે વાપર કોઈ ના મળે પેલા કે તમારે બળવા મળી છું અલ્યા સોનું મોનું હેડ દે પર ના કોઈ નવો ન લાયો હોય એમાં બળવા મળી છું ફોન નહીં અલ્યા તારે બોલતી જેટલા મારે ફોન જોઈએ એટલે બધાને બળી જ જાય રે મારી પાસે શું કરો રા અલ્યા કશું નહીં છે તો સમજો તો એક વાત ખબર ને ના ફોન લાય નવો મેં બતાવો તો કેવો રોટ લાવ આ ને લાવ દો લે જમસ ફોન હાથ કરીને જ ની ગમો ના જ ના ગમો અરે આપણે બધાને બેસી ભેગા થઈને રોજ થાય છે ઓએ આ છોકરી હાર ઉતર આલે બેસી દો છે અલ્યા તમે હાર ઉતર આલ્યો હડો મને ડબલ ગમે હડો આપણે કે બેસી લાડ દો છે હડા બેસી દો પિક્ચર બીચર પેલા ફોન જોઈને દઉં પેલા ફોન બેસી બગડે ઘરે જતો શક બાજુ બેઠા બાજુ કટાટ તમે બેસી દો હેડો પકડ લો દાદા પકડી લે હવે આ ભગવાન બાબા અલા શું અલા ઓને માં ફોટો કરી ફોન ફોડી દે હારું કર્યું અમે તું કરત ને બળી હારું કરી ફૂટી જાય બેટા તાર પાસે હમા કરવાના પૈસા નહીં હારું કરી ફૂટી ગયો અલ્યા મારા પાસે પૈસા નહીં હડો તો આ ભોગી લે મારથી
ફોન ફોડાક ના ફોડે બીટે બધા ઝઘડો ફિટ થઈ ગયો તો આખે ગોમડા બધા બનાવે ઝઘડો ફિટ થઈ ગયો હા મારી મોજું